આટલું બધું સહન કર્યા પછી પણ આ દાડા હોય એટલા માટે આમાં વાત ગદ્દારીની આવે છે, જેને ગદ્દારી કરી હોય ને એને ભોગવ્યા વગર છૂટવું જ નથી. એટલા માટે ભૂલી ગયા તમે એક પલની મુલાકાત મારા દિલને આપી છે તમે કેવી રે સોગાત આલ્યા પ્રેમ મારો ઠુકરાવી છોડી દીધો આ મજબૂર દિલની હવે કના કરુવા તોય હું તો તારા પ્રેમમાં જબરી રે ફસાઈ. આટલું બધું થયા પછી પણ મારા વાઘ જેવા ભાઈઓને તો એવું જ કહેવું પડે છે, અલ્યા જવા દે ને યાર તારો નથી કોઈ વાર.